હરે કૃષ્ણ. આપણે બધા 18 દિવસના ભગવદ્ ગીતાના સેશનમાં બેચ 15 એટલે કે આઈ થિંક જૂન 2021માં જોડાયા હતા. અને એ પૂરું કર્યા પછી તમારામાંના ઘણા બધાએ 3, 4, 5, 6 બેચોમાં 18 દિવસનો કોર્સ એટેન્ડ કર્યો છે. અને પછી લેવલ 2 પણ તમે બધાએ 6 મહિના સુધી એટેન્ડ કર્યું છે. આપણે બધા લેવલ 3માં આવ્યા. અને આપણે આ ચૈતન્ય મહાપ્રભુ દ્વારા શરૂ કરાયેલી ચળવળ વિશે જાણવું બહુ જ જરૂરી છે. ચૈતન્ય મહાપ્રભુના આવવાની ઘણી આગાહીઓ વેદાંતમાં બતાવેલી છે. તો આજે હું તમને એ રજૂ કરવા માંગુ છું. ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ધ એડવન્ટ ઓફ ચૈતન્ય મહાપ્રભુ. મારી સ્ક્રીન દેખાય છે? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. હરે હા પ્રભુજી. થેન્ક યુ. તો ચૈતન્ય મહાપ્રભુના જન્મ વિશે અને એમના આગમન વિશે જે પણ શાસ્ત્રોમાં આગાહી કરવામાં આવી હતી અને જે પ્રમાણો મળે છે, આધારભૂત પ્રમાણો, એ આપણે જોઈશું. સો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણનો ભક્ત સ્વરૂપનો અવતાર હતા. અને એ એમની સાથે એમના 4 અંતરંગ પાર્ષદો લઈને આવ્યા. નિત્યાનંદ પ્રભુ, એમના ચરણ કમળોમાં પ્રણામ. એ બલદેવજીનો અવતાર છે. અદ્વૈત પ્રભુ, એમના પણ ચરણ કમળોમાં પ્રણામ. એ મહાવિષ્ણુનો અવતાર છે. ગદાધર પ્રભુ, એમના ચરણ કમળોમાં પ્રણામ. એ રાધાજીના ભાવમાં છે. અને શ્રીનિવાસ આચાર્ય નારદજીના ભાવમાં છે. એમના પણ ચરણ કમળોમાં પ્રણામ છે. સો આપણે જોઈએ કે શું છે. પ્રેઝન્ટેશન મારી પાસે ઇંગ્લિશમાં છે, ગુજરાતી ટ્રાન્સલેશન થઈ ગયું છે, પણ પ્રૂફ રીડિંગ બાકી છે, એટલે મેં લીધું નથી. તો ક્યાં ક્યાં આગળ લખેલું છે? તો ચૈતન્ય ચરિતામૃત, જેને પીએચડી કહેવામાં આવે છે, ભક્તિ વિજ્ઞાનની, ભક્તિમય સેવાના વિજ્ઞાનની પીએચડી, ભક્તિમય સેવાના વિજ્ઞાનનું ગ્રેજ્યુએશન એટલે ભગવદ્ ગીતા, બરાબર. એનું પોસ્ટ ગ્રેજ્યુએશન માસ્ટર્સ એટલે શ્રીમદ ભાગવતમ, અને એનું ડોક્ટરેટ એટલે ચૈતન્ય ચરિતામૃત. એમાં આદિ લીલામાં 3જા અધ્યાયના 77માં શ્લોકમાં કહે છે, સંકીર્તન પ્રવર્તક શ્રી કૃષ્ણ ચૈતન્ય સંકીર્તન યજ્ઞે તંદ્રે ભજે સેઈ ધન્ય. સંકીર્તન પ્રવર્તક શ્રી કૃષ્ણ ચૈતન્ય સંકીર્તન યજ્ઞે તંદ્રે ભજે સેઈ ધન્ય. તો ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ છે, એ સંકીર્તન જે મુવમેન્ટ છે એનું ઉદ્ઘાટન કરવા માટે, એનો પ્રસાર કરવા માટે, એને આ કલિયુગના માનવોને આપવા માટે એ આવ્યા. અને જે એમને ભજે છે, ચૈતન્ય મહાપ્રભુને ભજે છે, એ બહુ જ ફોર્ચ્યુનેટ, એટલે જેને કહેવાય ને કે બહુ જ ભાગ્યવાન, બહુ જ નસીબદાર કહેવાય છે. વેરી વેરી ફોર્ચ્યુનેટ, વેરી વેરી ઇન્ટેલેક્ચ્યુઅલ પીપલ, બહુ જ ભાગ્યશાળી હોય, બહુ જ બુદ્ધિશાળી હોય. બુદ્ધિ કોને કહેવાય? કે જે બુદ્ધિ જીવનનો સાચો ઉપયોગ કરે એને બુદ્ધિ કહેવાય. તો એ જે વ્યક્તિ છે એ જ શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુને ભજી શકે છે. તમને બધાને મારા હૃદયપૂર્વકના અભિનંદન છે કે તમે 2021 જૂનથી લઈને અત્યાર સુધી, લગભગ 7મો મહિનો છે, તમે એક યેન કેન પ્રકારેણ, રાઈટ, તમે કોઈને કોઈ રીતે કૃષ્ણ મને નિવેશીએ, તમે કૃષ્ણજીમાં, શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુની આ ચળવળમાં તમે જોડાયેલા છો, રાઈટ. જાત જાતની રીતે તમે જોડાયેલા છો. એક સરસ જેને કહેવાય પાર્ટિસિપન્ટ, એક્ટિવ પાર્ટિસિપન્ટ તરીકે જોડાયા છો. ઘણા બધા લોકો પ્રેઝન્ટેશન આપવા માટે તૈયાર છે, તલપાપડ છે. એ બતાવે છે કે તમે બધા આ મુવમેન્ટમાં કેટલી સરસ રીતે જોડાયેલા છો. એ મુવમેન્ટમાં ચૈતન્ય મહાપ્રભુની આ ચળવળમાં જોડાવું એટલે શું છે? that is you can say most fortunate, મોટામાં મોટા સદભાગ્યની વાત છે, રાઈટ. તો અને ઘણા બધા લોકો શ્લોક વાંચવામાં, ઘણા બધા લોકો અનુવાદ વાંચવામાં, ઘણા બધા લોકો વોલિયન્ટર તરીકે, ઘણા બધા લોકો એડમિન તરીકે, રાઈટ, બધા જે બી સેવા આપી રહ્યા છે જાત જાતની, એ બધા જે છે એ ખૂબ ભાગ્યશાળી છે, રાઈટ. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ. તો એમના આવવાની કઈ કઈ આગાહી હતી, રાઈટ. ચૈતન્ય મહાપ્રભુ તમે જુઓ, એમનું આ જે છે એને શરણાગતિ એના પ્રણામ કહે છે, રાઈટ. જ્યારે આપણે ભગવાનને શરણાગતિ કરીએ તો આપણે આ રીતે કરીએ છીએ. ઇવન આપણે 18 દિવસમાં ડિસ્કસ કરતા હોઈએ છીએ કે હેન્ડ્સ અપ કરે પાછળ બંદૂક રાખીને, મૂવીઝમાં. તો દેટ વોઝ ઓલ્સો રેઝિંગ હેન્ડ્સ, આઈ મીન આઈ એમ સરેન્ડર, રાઈટ. એવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એમના આવવાની જે આગાહીઓ છે જોઈએ. શ્રીમદ ભાગવતમના 11મા ખંડના 5મા અધ્યાયના 32મા શ્લોકમાં કીધું છે, કૃષ્ણ વર્ણમ ત્રિષા કૃષ્ણમ સાંગોપાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તનય પ્રાય યજંતી સુમેધશ. એટલે કળિયુગમાં
જે એકદમ ઇન્ટેલિજન્ટ લોકો હશે એ લોકો આ સંકીર્તન, જેને કહેવાય કોંગ્રેગેશનલ ચેન્ટિંગ, એટલે એક સાથે બધા ભેગા મળીને જ્યારે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરે તો એને કોંગ્રેગેશનલ ચેન્ટિંગ કહેવામાં આવે. એનાથી ભગવાનના અવતારનું જે કહે છે કે ભજન કરશે, પૂજન કરશે. અને એ કોણ છે કે જે કન્ટિન્યુઅસલી હંમેશા શ્રી કૃષ્ણના નામોનું કીર્તન કરતા હોય છે. આપણને ખ્યાલ છે માયાપુર ઘણા બધા લોકો આવેલા, તો માયાપુરમાં ભજન કુટીર છે, શ્રીલા પ્રભુપાદ ભજન કુટીર, ત્યાં 24 કલાક હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન ચાલતું હોય, રાઈટ. કોન્સ્ટન્ટલી સિંગ્સ ધ નેમ ઓફ કૃષ્ણ. અને એમનો રંગ કેવો છે તો એમના શરીરનો કલર રંગ જે છે કૃષ્ણ વર્ણ ત્રિષા કૃષ્ણમ, કાળો કલર નથી, એ વાદળ જેવા કલર સાથે જયારે શ્રી કૃષ્ણ બનીને આવ્યા હતા. પણ આ વખતે જયારે આવ્યા છે ત્યારે એ બ્લેક કોમ્પ્લેક્શન સાથે નથી આવ્યા. અને એમની સાથે એમના જે પાર્ષદો છે, એ પાર્ષદો કહો કે સેવકો કહો કે શસ્ત્ર કહો, એ બધાને એ સાથે લઈને આવ્યા છે. તો ભગવાનના જે આ જેને કહેવાય કે હિડન નેચર, એટલે જેને કહેવાય કે પ્રગટ નથી, અપ્રાગટ્ય નેચર, એ જે છે એ કળિયુગમાં આવવાનું જે છે એ શું છે. પ્રહલાદ મહારાજ જે છે એ શ્રીમદ ભાગવતમના 7મા ખંડમાં જે છે એ કહે છે કે છન્ન કલૌ યદ અભવસત ત્રિયુગો થા સ ત્વમ. કળિયુગમાં તમે જે છો કે એ ભગવાન જે છે પોતે ભગવાન તરીકે નથી આવતા, બરાબર. ભગવાન સતયુગ, દ્વાપરયુગ ને ત્રેતાયુગમાં પોતાનો જેને કહેવાય કે ભગવાન તરીકેના અવતારે આવે છે. ત્યારે કળિયુગમાં જે છે એ એટલા માટે ભગવાનનું નામ પણ ત્રિયુગ છે, રાઈટ. ત્રિયુગ એટલે 3 યુગોમાં આવે. કળિયુગમાં હી વિલ કમ એઝ અ પ્રચંડ, લાઈક જેને કહેવાય ભક્ત અવતાર. દરેક યુગમાં જ્યારે પણ ભગવાન આવ્યા ત્યારે એમના શરીરનું જે કાંતિ હતી ને, કાંતિ, દેહની કાંતિ કહેવાય, એ અલગ અલગ યુગમાં અલગ અલગ હતી. ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે શુક્લ રક્ત પિતવર્ણ, રાઈટ, એ તીના દ્યુતિ સત્ય ત્રેતા કલિપલ કાલે ધરેણ શ્રીપતિ. કે વ્હાઈટ, રેડ એન્ડ યલો, એટલે સફેદ, લાલ અને પીળા, આ 3 જે શરીરના જે વર્ણ છે, આપણા શરીરના વર્ણ, એનાથી લક્ષ્મીજીના પતિ એ સત્ય, ત્રેતા અને કલિયુગમાં આવે છે. એટલે સત્યયુગમાં જેને કહેવાય કે સફેદ રંગ, ત્રેતાયુગમાં લાલ રંગ અને કલિયુગમાં યલો. કૃષ્ણ વર્ણમ ત્રિષા કૃષ્ણ, રાઈટ. આદિપુરાણ કરીને પુરાણ છે, રાઈટ. એમ અને નારદ પુરાણ, એ 2 પુરાણોમાં ભગવાન પોતે બોલે છે અહમ એવ દ્વિજશ્રેષ્ઠો. ભગવાન પોતે કહે છે. આદિપુરાણ અને નારદ પુરાણ કોને લખ્યું છે? કોને લખ્યું છે? જયશ્રી માતાજી, હરે કૃષ્ણ. પુરાણ કોને લખ્યા છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. પુરાણ વેદ વ્યાસજીએ લખ્યા છે. વેદ વ્યાસજીએ લખ્યા છે. થેન્ક યુ. કોણ? મેહુલ પ્રભુ બોલે? હા પ્રભુજી. થેન્ક યુ મેહુલ પ્રભુ. તો હરે કૃષ્ણ. સો 108 ઉપનિષદ છે અને 18 મુખ્ય પુરાણ છે. તો આદિપુરાણ અને નારદ પુરાણમાં ભગવાન પોતે કહે છે અહમ એવ દ્વિજશ્રેષ્ઠો, એટલે હું જે છે એ શ્રેષ્ઠ એવો કુળમાં હું જન્મીશ, રાઈટ. દ્વિજ એટલે બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે ન કેવલ જન્મે પણ કર્મથી પણ, ગુણ અને કર્મથી પણ બ્રાહ્મણ હોય એવા કુળમાં હું જન્મીશ. નિત્યમ પ્રચ્છન્ન વિગ્રહ, રાઈટ. ભગવદ ભક્ત રૂપેણ લોકમ રક્ષમી સર્વદા. એટલે જે એમાં બહુ જ ક્લિયરલી ભગવાન કહે છે કે હું બ્રાહ્મણ ભક્ત તરીકે જન્મીશ અને હું મારી જે એકચ્યુઅલ ઓળખ છે એને છુપાવીશ. અને હું આ જે કળિયુગમાં ફસાયેલો જે જન સમુદાય જે છે એને હું ઉગારવા માટે આવ્યા છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે. આઈ શેલ ડિલિવર ઓલ ધ વર્લ્ડ. હું બધા જ લોકોને ઉગારીશ, એવું કહે છે ભગવાન. કળિયુગમાં હું આ સ્વરૂપે આવીશ. એમનું કયા ટાઈમે આવશે એનું પણ વેદોમાં પરફેક્ટ રીતે એમના અવતારનું, એના ટાઈમિંગનું વિવરણ આપેલું છે. કુર્મ પુરાણમાં કીધું છે કલિના દહ્યમાનમ ઉદ્ધારય તનુભૃતમ જન્મ પ્રથમ સંધ્યયમ ભવિષ્યતિ દ્વિજાલય. કે ભગવાન જે છે એ કળિયુગના પહેલા ભાગમાં, જો કળિયુગ ક્યારથી ચાલુ થયો?
જ્યારે કૃષ્ણજી આ જગત ઉપરથી વિદાય થયા એટલે આશરે 5,000 વર્ષ પહેલા, ત્યારે એ કળિયુગ ચાલુ થયો એના પછી, રાઈટ. અને એ કળિયુગની શરૂઆતમાં ફર્સ્ટ પાર્ટ ઓફ કલી એમાં એ આવશે, રાઈટ. કલિન્યા દહયામાનમ, રાઈટ, એટલે પહેલા ભાગમાં આવશે અને બ્રાહ્મણના ઘરે જન્મ લેશે. અને ઘણા બધા આપણા જેવા જે માયામાં બદ્ધ જીવો છે, મારા જેવા, તમારા જેવા, એ બધા જે જીવો છે એમની જે કળિયુગની દુઃખ છે, કળિયુગના દુઃખ કેવા બધા છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એ ચાલ જે છે આપણા મટીરિયલ બોડી તરીકેના દુઃખ, અને બીજા આદિ ભૌતિક, આદિ દૈવિકના, આદિ આધ્યાત્મિક, આ 3 પ્રકારના ક્લેશ આને દૂર કરવા માટે આવશે. શ્રી ચૈતન્ય મહાપ્રભુના જન્મનું પાછળનું શું કારણ છે તો ગરુડ પુરાણમાં કીધું છે. ગરુડ પુરાણ જે છે એમાં ભગવાન પોતે કહે છે કે કલિના દક્ય માનનમ પરિત્રાણાય તનુભૃતામ જન્મ પ્રાર્થન સંધ્યાયમ કરિષ્યામી દ્વિજતિષુ. એટલે કહે છે કે કળિયુગના પહેલા ખંડમાં હું આવીશ, ટાઈમિંગ કન્ફર્મ કર્યો, અને ઘણા બધા જે પતિત જીવો છે એમનો ઉદ્ધાર કરીશ, અને એમની જે કળિયુગના દુઃખ છે એને દૂર કરવા માટે હું આવીશ. પછી હવે શાસ્ત્રોમાં એમની માતાનું નામ, એકચ્યુઅલ એમની કયા ગામમાં જન્મવાના છે, ગામનું નામ બધું લખેલું છે. જો ગરુડ પુરાણમાં જ આગળ ભગવાન પોતે બોલે છે ગરુડ પુરાણમાં, અહમ પૂર્ણો ભવિષ્યામી યુગ સંધ્યૌ વિશેષત માયાપુરે નવદ્વીપે ભવિષ્યામી સચી સુત. હરિ બોલ, પ્રેમાનંદને ગૌર હરિ હરિ બોલ. કેટલું પરફેક્ટ લખ્યું છે, કેટલું પરફેક્ટ. અહમ પૂર્ણો ભવિષ્યામી યુગ સંધ્યૌ વિશેષત માયાપુરે નવદ્વીપે ભવિષ્યામી સચી સુત. માયાપુરે નવદ્વીપે, એકદમ પરફેક્ટ નામ, રાઈટ, નો ચેન્જ. ભવિષ્યામી સચી સુતે, એટલે કોના કુખે જન્મ લઈશ? સચી માતાના કુખે. એમની માતાનું નામ સચી હતું, સચી માતા હતું. સચી સુત, સુત એટલે પુત્ર, ભવિષ્યામી એટલે હું જન્મીશ, રાઈટ. I will take birth as son of Sachi in Navadvip Mayapur. I will come in my complete spiritual form in the first part of Kali Yuga. Right? ગરુડ પુરાણમાં આટલું પરફેક્ટલી શ્રી ભગવાન ઉવાચ, ભગવાન પોતે બોલ્યા છે, રાઈટ. ગરુડ પુરાણ તમે ખોલો, હજારો વર્ષોથી પુરાણ તો એના જ છે, મે બી મોર દેન 5,000 years, રાઈટ. અને એમાં ભગવાનના પોતાના શબ્દો છે કે હું આવવાનો છું કળિયુગની શરૂઆતમાં, માયાપુર નવદ્વીપ ધામમાં આવવાનો છું, અને કોના ઘરે જન્મ લેવા છું? સચી માતાના. માતાનું નામ પણ લખી દીધું. બોલો, આટલું પરફેક્ટ છે અંદર. પછી પુરાણોમાં એમની પહેલી પત્નીનું નામ અને એ સંન્યાસ લેશે એ પણ લખેલું છે. કોઈને એમ થાય કે ચૈતન્ય મહાપ્રભુ પરિણીત? હા, ભગવાન પોતે જન્મ્યા અને જ્યારે ગૃહસ્થ બન્યા એમને દાખલો બેસાડ્યો કે એમને જેને કહેવાય કે વ્યક્તિએ એકલા નથી ફરવાનું, એનાથી જે સમાજની વ્યવસ્થા છે છિન્ન ભિન્ન થઈ જાય. ગૃહસ્થ, ચૈતન્ય મહાપ્રભુ બહુ સરસ કહે છે ચૈતન્ય ચરિતામૃતમાં કે ગૃહસ્થ મતલબ he should have wife. Without wife there is no ગૃહસ્થી, રાઈટ. સો નહીં, પણ સેન્સ એન્જોયમેન્ટ માટે નહીં, બટ ઇટ ઇઝ ફોર જેને કહેવાય કે ફોર ટુગેધર ગોઈંગ ટુ કૃષ્ણ, રાઈટ. સો એમની એક પત્ની હતા, અને એ પત્ની, પહેલા પત્ની જે હતા એમને ગુજરી ગયા પછી એમની માતાના કહેવાથી એમને બીજા લગ્ન પણ કર્યા હતા. 20 વર્ષે એમને બીજા લગ્ન કર્યા, અને એમને કમ્પ્લીટલી ક્લિયર હતું 24 વર્ષે તો આઈ વિલ ટેક સંન્યાસ, બટ સ્ટીલ just to follow, because what is systems that he has to establish? Yam yam acharati dev tat tat deve tarojana, right? So જે ભગવાન પોતે કરશે એનું બધા જ અનુકરણ કરશે, રાઈટ. સો એટલા માટે હી મેરીડ. સો પહેલી પત્નીનું નામ કીધેલું છે, અને આગળ એ સંન્યાસ લેવાના છે પણ કીધેલું છે. કાલે પ્રથમ સંધ્યાયામ લક્ષ્મીકાંતો ભવિષ્યતિ. લક્ષ્મી એમની જે પત્ની હતી એમનું નામ લક્ષ્મી દેવી હતું, રાઈટ. દારૂ બ્રહ્મ સમીપાસ્થાહ સંન્યાસી ગૌર વિગ્રહ. દારૂ બ્રહ્મ કોને કહેવાય? કોઈને ખ્યાલ છે? મેહુલ પ્રભુ, અમરીશ પ્રભુ, એનીબડી કેન ટેલ? દારૂ બ્રહ્મ કોને કહે છે? હરે કૃષ્ણ. સંભળાય છે? ઓલ આર વેરી ક્વાઇટ. પ્રભુ આઈડિયા નથી એટલે. ઓકે. જગન્નાથપુરી ગયા છો કોઈ?
હરે કૃષ્ણ. હા પ્રભુજી, હું ગઈ છું. હરી બોલ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, આવી જજે, હું બહાર ગઈ હતી, હજી હમણાં જ આવી. ઓહો, ખૂબ ખૂબ સ્વાગત છે માતાજી. સો હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, થેન્ક યુ. સો જગન્નાથપુરીમાં હા, હું ગઈ હતી. ગયા હતા ને, તો ભગવાનનો જે હા. વિગ્રહ છે શેમાંથી બનાવેલો છે? હા, એ લાકડું છે, પણ એ લાકડું શું છે એ નથી ખબર. લાકડામાંથી બનાવેલો છે, બરાબર. હા તો એ લાકડાને સંસ્કૃતમાં દારૂ કહેવાય. તો એટલે જગન્નાથજીનો જે વિગ્રહ છે એને દારૂ બ્રહ્મ કહેવાય છે. અને ચૈતન્ય મહાપ્રભુ જીવનના 20 થી વધારે વર્ષો જે છે પાછળથી જગન્નાથપુરીમાં રહે છે. દારૂ બ્રહ્મ સમીપસ્થ, એમની નજીકમાં રહેશે. એમ જુઓ, બહુ ક્લિયરલી શું કરશે બધું જ બતાવે. લક્ષ્મી દેવી, એમની પત્નીનું નામ લક્ષ્મી કુંતો ભવિષ્યતિ, રાઈટ. લક્ષ્મીકાંતો ભવિષ્યતિ. લક્ષ્મીકાંત, લક્ષ્મીકાંત એટલે લક્ષ્મીના પતિ, રાઈટ. અને એમની પત્નીનું નામ લક્ષ્મી દેવી હતું. દારૂ બ્રહ્મ સમીપસ્થ એટલે જગન્નાથપુરીમાં રહેશે. સંન્યાસી ગૌર વિગ્રહ, રાઈટ. સો આટલું બહુ જ ક્લિયરલી એમને કીધું છે કે સંન્યાસ લેશે અને જગન્નાથપુરીની બાજુમાં રહેશે. અને જે છે એમની પત્નીનું નામ જે છે એ લક્ષ્મી પ્રિયા દેવીદાસી, લક્ષ્મી પ્રિયા દેવીદાસી. પછી એમના શરીરનો કલર કેવો હશે અને એમનું નેચર કેવું હશે, એમની ભવિષ્યની ક્રિયાઓનું કેવી ક્રિયાઓ હશે એમની, એ નરસિંહ પુરાણમાં કીધું છે. નરસિંહ પુરાણ, નરસિંહ પુરાણ કરીને પણ એક અદ્ભુત પુરાણ છે. એમાં આવે છે, સત્ય દૈત્ય કુલધિનાશ સમયે સિંહોરુદ્વ મર્ત્ય કૃત્સ ત્રેતાયામ 10 કંધરમ પરિભવન રમેતી નમકૃત. જે આ ભગવાન જે છે એ સત્યયુગમાં, જેને કહેવાય કે હાફ મેન અને હાફ લાયન, એટલે નરસિંહ, અડધા નર અને અડધા સિંહ તરીકે જે છે એ પ્રગટ્યા. અને જે એ વખતે જબરજસ્ત ત્રાસ હતો હિરણ્યકશિપુનો, તો એને મારવા માટે એ પ્રગટ્યા. ત્રેતાયુગમાં એ રામજી તરીકે પ્રગટ્યા. રાવણનો ત્રાસ હતો, એને નાશ કરવા માટે, રાઈટ. અને આગળ કહે છે, ગોપાલન પરિપાલયન વ્રજપુરે ભરમ હરન દ્વાપરે ગૌરાંગ પ્રિયા કીર્તના કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ. જો દ્વાપર યુગમાં આ પૃથ્વી પરનો ભાર દૂર કરવા માટે ગોપાલ, વ્રજપુરા, વ્રજપુરા એટલે વૃંદાવનના ધામમાં ગોપાલ સ્વરૂપે જન્મ્યા. અને અગેન વિલ એપિયર અગેન, ફરીથી કલિયુગમાં આવશે. બહુ જ ક્લિયરલી કેવો એમનો શરીરનો રંગ હશે, ગોલ્ડન કલર, સોનેરી કલરનો શરીર હશે એમનું. અને એ જે છે એ ભગવાનનું નામ લેવામાં એમને ખૂબ આનંદ આવશે, રાઈટ. કારણ કે એ ભગવાનનું નામ આપશે બધાને. અને એમનું નામ શું હશે? ચૈતન્ય. જુઓ, બહુ જ ક્લિયરલી, કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ. જુઓ, આમાં આગળ આપણે જોયું, સત્યયુગે દૈત્ય કલી નાશ સમયે સિંહોર્ધ્વ મર્ત્ય કૃત્સ, રાઈટ. એટલે સત્યયુગમાં નરસિંહ સ્વરૂપે જન્મ્યા. સિંહોરુદ્વ એટલે નર અને સિંહના સ્વરૂપે, બરાબર. પછી ત્રેતામાં રામેતી નામકૃત, ત્રેતામાં રામ ભગવાન તરીકે જન્મ્યા. પછી આગળ નરસિંહ પુરાણમાં લખ્યું છે, એટલે મહર્ષિ વેદવ્યાસના પુરાણોમાં ઇટ ઇઝ ક્લિયર એડવન્ટ, આમ જેને કહેવાય ને ચોક્કસ આગાહી છે. ઘણા બધાને ખ્યાલ હશે કે એક પુસ્તક એવું છે કે જેમાં પૃથ્વી પરના બધા જ માનવોનું ભવિષ્ય લખેલું છે, એને ભૃગુ સંહિતા કહે છે, રાઈટ. જે ખરેખર ભૃગુ સંહિતાના જાણકાર હોય, પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે. હવે તો નાશ પામ્યા બધા, પણ there were many, મે બી અત્યારે પણ ઘણા હશે. તો એ લોકો તમને પરફેક્ટ કહી દે, તમારો પાછલો જન્મ શું હતો, આગલો જન્મ શું રહેવાનો છે, અત્યારે શું છે. ભૃગુ સંહિતા કહેવાય, રાઈટ. પ્રભુપાએ એમના લેક્ચરમાં પ્રભુપાદે કીધેલું છે. પણ આપણા જે શાસ્ત્રો છે, જે પુરાણો છે, એમાં ભગવાનના પણ અવતારો બધા કીધા છે. જુઓ, સતયુગમાં નરસિંહ અવતાર, આગળ આપણને કીધું એના પછી કે ત્રેતામાં રામ અવતાર, અને પછી અગેન અહીંયા આગળ કીધું છે કે દ્વાપરમાં શું છે, વ્રજમાં જન્મ્યા ગોપાલ તરીકે. અને કલિયુગમાં ગૌરાંગ પ્રિય કીર્તનાથ કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ. નરસિંહ પુરાણમાં પરફેક્ટ. મહર્ષિ વેદવ્યાસ તો સાક્ષાત કૃષ્ણજીનો સાહિત્ય અવતાર હતા, બરાબર. અને એ પોતે લખીને ગયા કે કલિયુગમાં જે છે, નરસિંહ પુરાણમાં લખ્યું છે કે કલિયુગમાં હું કયા સ્વરૂપે આવીશ? તો ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવીશ. એમના ડાયરેક્ટ નામ સાથે પદ્મ પુરાણમાં પણ લખ્યું છે.
પદ્મપુરાણમાં લખ્યું છે યત્ર યોગેશ્વર સાક્ષાત, યોગેશ્વર સાક્ષાત. આપણા ભગવદ્ ગીતાનો 18મા અધ્યાયના છેલ્લા, આઈ થિંક છેલ્લો કે છેલ્લાથી પહેલા છેલ્લો શ્લોક પ્રભુ. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. બોલ, બહુ સરસ. મોઢે આવડે છે તમને? બોલ, બહુ સરસ. સો આ પદ્મપુરાણમાં સેમ શબ્દોનો ઉપયોગ કર્યા છે. યત્ર યોગેશ્વર સાક્ષાત, સાક્ષાત છે. યોગી ચિંત્યો જનાર્દન, જનાર્દન પોતે છે. ચૈતન્ય વપુર અસ્તે વહી, ચૈતન્ય વપુર. ચંદ્રાનંદ તમખા. બરાબર. શું કે છે કે જનાર્દન, જે જનાર્દન પોતે છે કે જે યોગીઓના ધ્યાનનું પાત્ર છે, યોગેશ્વર, યોગીઓના ધ્યાનનું પાત્ર, અને એમના ભક્તોને ઘણા બધા દુઃખોમાંથી ઉગારી લે છે. અને બધા જ જે યોગિક જેટલી સાધનાઓ છે, પદ્ધતિઓ છે, એના એ ગુરુ છે, રાઈટ, માસ્ટર છે. અને હંમેશા જેને કહેવાય કે એમની દિવ્ય જે કહેવાય કે સમાધિમાં રત હોય છે અને આનંદમાં રત હોય છે, એ પોતે એમના ચૈતન્ય મહાપ્રભુના સ્વરૂપમાં આવશે. શોભા માતાજી માયાપુર આવ્યા હતા, ત્યાં એક જગ્યાએ ગયા હતા, ત્યાં આગળ ખુદ પાર્વતીજીએ ગૌરાંગ મહાપ્રભુની આરાધના કરેલી છે, તપ કરેલું છે. એક દિવસ શિવજી ગૌરાંગ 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 કરીને નાચતા હતા, કારણ કે એમને ખબર પડી ગઈ કે હવે ગૌરાંગ સ્વરૂપે ભગવાન આવવાના છે. તો માતાજી પૂછે છે કે તમે શું કામ આ ગૌરાંગ ગૌરાંગ કરો છો? ત્યારે શિવજી એમને ગાઈડ કરે છે. દેન સી ડઝ તપસ્યા, જબરદસ્ત તપસ્યા કરે છે. એ જગ્યા ઉપર અમે ગયા હતા. તો ચૈતન્ય મહાપ્રભુ જે છે એ આવવાના છે, એ અહીંયા આગળ પદ્મપુરાણમાં કીધેલું છે, રાઈટ. હવે એનું ટાઈમ અને પ્લેસ ફરીથી પદ્મપુરાણમાં કહે છે કે કઈ જગ્યાએ અને ક્યારે આવવાના છે. કાલે પ્રથમ સંધ્યાયામ, એટલે કળિયુગના પહેલા જ ભાગમાં, ગૌરાંગ ગોધામ મહિતલે ભગીરથી તટે રમ્યે. ભગીરથી તટે, ભગીરથી એટલે કઈ નદી? હરે કૃષ્ણ. ભવિષ્યામી ગંગા નદી. યસ, ગંગા નદી. તો ભગીરથી તટે રમ્યે. માયાપુર જે ધામ છે આપણું, એ અદ્ભુત ગંગાજીના કાંઠે આવેલું છે. અદ્ભુત ગંગાજીના તો બધા જ કાંઠા આપણને તો જ્યાં બી જઈએ એમ લાગે કે સાક્ષાત ભગવાનનો વાસ છે, રાઈટ. અને અમે ત્યાં આગળ 2 વખત અમને મોકો મળેલો, અમે ત્યાં રહ્યા એ દરમિયાન. અને બહુ સરસ, થોડુંક જ આપણા મંદિરથી થોડુંક જ દૂર જઈએ ત્યાં આગળ એટલો સરસ સુગમ કાંઠો છે. તો ઘણા બધા લોકો, અનેક લોકો ત્યાં આગળ ડૂબકી લગાવે, ભગવાનનું નામ લેતા હોય. ઘણા લોકો ગંગાજીમાં ઉભા રહીને હરે કૃષ્ણ મંત્રની માળા કરતા હોય છે. બાજુમાં જ સરસ ઇસ્કોને સરસ ગંગા માતાનું મંદિર બનાવ્યું છે, સાથે ભગવાન શ્રી કૃષ્ણ છે અને પ્રભુપાદ પણ છે. પણ બહુ જ ક્લિયરલી અહીંયા કીધું છે ભગીરથી તટે રમ્યે. રમ્ય એટલે ખૂબ જ સુંદર. ભવિષ્યામી સચી સુત. મેં તમને હમણાં કીધું સચી સુત એટલે હરે કૃષ્ણ. સચી સુત એટલે સચી માતાના પુત્ર. સચી માતાના પુત્ર. સચી માતા, ભગવાનના માતાનું નામ પણ યાદ કરીએ ને તો ભગવાનને ખૂબ પસંદ છે, રાઈટ. ભગવાનને કૃષ્ણ કહીને બોલાવીએ અને ભગવાનને યશોદાનંદન કહીને બોલાવીએ. ભગવાનને યશોદાનંદન બહુ ગમે, કારણ કે એમનો ભક્તનું નામ આગળ આવ્યું ને, નંદનંદન, યશોદાનંદન, દેવકી નંદન. સો ભગવાનને બહુ જ ગમે. એવી રીતે જય સચિનંદન, જય સચિનંદન, જય સચિનંદન ગૌર હરે. અમે ત્યાં આગળ નાવડીમાં બેસીને ભક્તિ વિનોદ ઠાકુરમાં ના જે આશ્રમમાં જતા હતા. અને નાવડી એટલે નાની નહીં, અમે લગભગ 150 માણસ એક નાવડીમાં, એવડી મોટી નાવડી. અને ખાલી આમ એવું નહીં કે ટચ ઉભા છીએ, વ્યવસ્થિત આમ લોકો ફેલાઈને ઉભેલા અને સરસ કીર્તન ચાલતું હતું. ત્યારે એમાં કીર્તન કર્યું હતું, એટલું જબરજસ્ત, જેને કહેવાય ને કે આમ બધાનો ભાવ. કોઈ દિવસ બી જે વ્યક્તિ કીર્તનમાં ના જોડાયા હોય એ વ્યક્તિ પણ જોડાઈ ગયેલી, એટલું જબરજસ્ત એમાં કરેલું. તો એમાં જય સચિનંદન, જય સચિનંદન, જય સચિનંદન ગૌર હરે. તો ભગવાનને એમની માતાના નામથી બોલાવવામાં આવે, એ લાઇક્સ અ લોટ, રાઈટ. સો ફરીથી કીધું એમને માતાના નામ સાથે. 5000 વર્ષ, 5500 વર્ષ પહેલા મહર્ષિ વેદવ્યાસ લખી ગયા કે સચી સુત, રાઈટ. હાઉ હી ન્યુ? બીકોઝ હી વોઝ ગોડ. એ પણ ભગવાનનો અવતાર હતા. કે સચી સુત, ભાગીરથી રમ્ય તટે, બધું જ. તો કળિયુગના પહેલા ભાગમાં આપણે બધા જ ખૂબ નસીબદાર છીએ કે આપણે કળિયુગના પહેલા ભાગમાં આવ્યા છીએ. અને આપણે બધા એવી મહેનત કરવી જોઈએ કે ફટાફટ આ પહેલા ભાગમાંથી આગળ જઈએ જ નહીં.
અને મે બી આ લાઈફમાં જ આપણે આપણું આ ટોપી લઈએ, રાઈટ? સો કળિયુગના પહેલા ભાગમાં એ આવ્યા એટલે આને ગોલ્ડન કલી કહેવાય છે. કળિયુગ બહુ ખરાબ છે, રાઈટ? પણ કળિયુગનો એક બહુ સારો ગુણ છે. એ સારો ગુણ શું છે કે કળિયુગમાં હરિનામ છે અને એ આપવા માટે ખુદ કૃષ્ણજી ફરીથી આવ્યા. કૃષ્ણજીને સાક્ષાત આવવું પડ્યું કે જેથી કરીને સરળતાથી એ આપણને કૃષ્ણજી આપી શકે, રાઈટ? આઈ શેલ હેવ અ ગોલ્ડન ફોર્મ. ભગવાન કહે છે કે હું સોનેરી શરીર લઈને આવીશ, રાઈટ? અને હું સચી માતાના કુખે જન્મીશ. જો કેટલો સરસ ઇસ્કોનના ભક્તોના પેઇન્ટિંગ્સ છે ને, ઓ માય ગોડ, અદ્ભુત. ચૈતન્ય મહાપ્રભુ છે, યલો કલરનું જેમને પીતાંબર પહેર્યું છે, વચ્ચોવચ્ચ ચૈતન્ય મહાપ્રભુ, એમની પાછળ અદ્વૈત પ્રભુ, જમણી બાજુમાં અને ડાબી બાજુમાં નિત્યાનંદ પ્રભુ અને ગદાધર પ્રભુ, રાઈટ? અને શ્રીનિવાસ આચાર્ય અને ઘણા બધા ભક્તો છે. હવે એમના માતાનું નામ અને એ કેવી રીતે સંકીર્તન જ કેમ, ઘણા બધા અવતારોમાં ઘણું બધું શીખવાડે, પણ આ અવતારમાં કેમ સંકીર્તન લઈને આવશે એ આમાં કહે છે. એ શેમાં છે? નારદ પુરાણમાં. નારદ પુરાણમાં દ્વિજા ભુવિ જયાધ્વમ જયાધ્વમ ભક્ત રૂપિણ. ભક્ત રૂપિણ એટલે ઘણા બધા લોકો તો ખોવાઈ જ જાય, રાઈટ? ઘણા બધા લોકો એવી રીતે પૂજા કરે છે ચૈતન્ય મહાપ્રભુની. ઘણા બધા લોકો ઓળખે છે. ઇવન તમે જાઓ તો બંગાળમાં બી ઘણા ઓળખે. કોણ હતા? કે એક ભગત હતા. That's all. કારણ કે પ્રચંડ અવતાર ને એટલે આવે જ એવી રીતે કે મોટા ભાગની પબ્લિકમાં તો આઈવો જ થઈ જાય કે હશે એક માણસ હતા, ભક્ત હતા. ના, સાક્ષાત શ્રી કૃષ્ણ હતા, રાઈટ? નારદ પુરાણમાં લખ્યું છે, ભક્ત રૂપી ન કલૌ સંકીર્તન આરંભે ભવિષ્યામી સચિસુત. સંકીર્તન આરંભે, કલૌ સંકીર્તન આરંભે, હું સંકીર્તનનો આરંભ કરવા આવું છું. ઓ દ્વિજા એટલે બધા દેવી દેવતાઓને કહે છે, પ્લીઝ કમ એન એડવન્ટ, મારી જોડે જલ્દી અવતાર લ્યો, રાઈટ? ભગવાન પોતે બોલ્યા છે 5,500 વર્ષ પહેલા કે મારી જોડે તમે અવતાર લ્યો આ જમીન ઉપર, ધરાતલ ઉપર, નહીં તો દેવી દેવતા જમીન પર આવે નહીં, રાઈટ? એમને અહીંયા આગળ મૃત્યુલોક એટલે એમના માટે એવું મનુષ્યલોક એટલે જેને કહેવાય કે કોઈને સજા કરી હોય ને કાળા પાણીની એવું લાગે. કેટલું આટલું જીવડા જેટલું આવ્યું છે, રાઈટ? એમાં જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ. હરે કૃષ્ણ, જય શ્રી માતાજી. યુ આર ધેર ના? હરી બોલ. અલ્પા માતાજી, કોમલ માતાજી, મેહુલ પ્રભુ, અમરીશ પ્રભુ. હા પ્રભુજી, હા પ્રભુજી. યસ પ્રભુજી. થેન્ક યુ. હરે કૃષ્ણ. સો એમને ના આવું ગમે, પણ ચૈતન્ય એ વખતે ભગવાને કહી દીધું કે હું કળિયુગમાં આવવાનો છું, સતી માતાના કુખે આવવાનો છું અને શેનું ઉદ્ઘાટન કરવા આવવાનો છું? સંકીર્તન જે આપણી યજ્ઞ છે, સંકીર્તન જે મોટી મુવમેન્ટ છે, કૃષ્ણના નામનું જપ જે છે, એને હું આપવા માટે આવવાનો છું, રાઈટ? એટલે બધા દેવી દેવતાઓને કીધું હાલો તમે મારી હારે તમે પ્લાનિંગ કરી લ્યો ક્યાં ક્યાં કોને કોને જન્મ લેવાનો છે, રાઈટ? ભગવાન આવે તો એકલા થોડા આવે, રાઈટ? આપણા ઘરે કોઈ મેયર બી આવે ને સિટીનો તો એની સાથે બી બીજા 10 જણા આવે, લોકલ આપણા એરિયાનો મ્યુનિસિપલ કોર્પોરેશનનો પાર્ટિસિપન્ટ બનાવે, રાઈટ? એવી રીતે તો ભગવાન કહે છે બધાને જન્મ લઈ લ્યો મારી હારે, રાઈટ? કેવું સરસ પિક્ચર છે, જુઓ તમે. કૃષ્ણજી સાક્ષાત, એ ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત સચી માતા. તો સંન્યાસીનો રોલ અને એમને જે કહેવાય કે સમાધિ થવાની હતી એનું ભવિષ્ય પુરાણ અગેન બીજું એક પુરાણ ભવિષ્ય પુરાણમાં કીધું છે. આનંદાશ્રુ કલારોમાં હર્ષપૂર્ણમ તપોધાન સર્વે મમ એવ દ્રક્ષ્યંતિ કલૌ સંન્યાસ રૂપિણમ, રાઈટ? તો એ કહે છે ભવિષ્ય પુરાણમાં ભગવાન પોતે કહે છે કે હું કળિયુગમાં આવીશ અને દરેક જણ મારું જે છે દિવ્ય રૂપ જે છે એ સંન્યાસી તરીકેનું રૂપ જોશે. ભગવાન જે છે સંન્યાસી તરીકે કળિયુગમાં આવ્યા અને હું સમાધિ જે કેવી રીતે આવે, કેવી રીતે ભગવાનના પ્રેમમાં આંખોમાંથી આંસુ આવે અને શરીરના રૂંવાટા કેવી રીતે ઊભા થઈ જાય, એ સમાધિનો જે છે એ પ્રેમનું હું લોકોને દર્શન કરાવીશ. પછી એમનો શરીરનો કલર અને એમને સાથે કોણ કોણ આવશે એ અગ્નિ પુરાણમાં કીધું છે. અગ્નિ પુરાણમાં કીધું છે પ્રશાંતાત્મા લંબકંઠાસ ગૌરાંગાશ્ચ સુરવ્રતા. કે ભગવાન જે કહે છે કે હું ગૌરાંગ એટલે જેને કહેવાય કે ગૌર અંગ એટલે કે સોનેરી શરીર સાથે અને એકદમ જેને કહેવાય કે શાંત ભાવ અને જે એમની ગરદન જે છે એકદમ સુંદર ગરદન
ડોક. અને હું ઘણા બધા જેને કહેવાય કે ભક્તોથી ઘેરાયેલો હોય છે, રાઈટ. એમની સાથે હંમેશા હજારોનું ટોળું આવતું, રાઈટ. કાશીમાં ગયા તો હજારો લોકો એમની પાછળ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી માયાપુરમાં પેલા ચાંદ કાજી કરીને એક એમ ત્યાં આગળનો એક જેને કહેવાય ને કે મુખ્યો હતો, નવાબનો માણસ. તો એણે જયારે સંકીર્તન બંધ કરાવી દીધું તો ચૈતન્ય મહાપ્રભુ આખી જેને કહેવાય કે લોકોને સાથે લઈને સંકીર્તન કરતા કરતા એને મળવા જાય છે. ત્યારે હજારો લોકો એમની પાછળ જોડાય છે, હજારો લોકો. એટલે જેને કહેવાય કે હંમેશા જે દૈવી ભક્તો જે છે એની સાથે ઘેરાયેલા હોય છે. ઇવન આજે પણ માયાપુરમાં તમે જુઓ તો હજારો લોકો મંગલા આરતીમાં સવારે 3:30 વાગે હજારોની લાઈન પડી હોય, રાઈટ. અને તમે મંગલામાં જુઓ કે પછી શૃંગારમાં જુઓ કે સાંજની અત્યારે સાયમ આરતી કે ભોગ આરતી. બટ યુ સી મંગલામાં તો અમે લગભગ વી કુડ એટેન્ડ મંગલા, કારણ કે પછી તો આખો શિડ્યુલ હોય. પણ મંગલામાં પણ હજારો લોકો આવે. એટલે ચૈતન્ય મહાપ્રભુ જે છે એ હંમેશા સારા ભક્તોથી ઘેરાયેલા હોય છે. એટલે ભગવાનના મુવમેન્ટમાં જોડાવાનો આ એક બીજો ફાયદો છે કે આપણને સારા ભક્તોનો સંગ મળે છે. પછી એ ગોલોક છોડી અને આવશે એનું પણ માર્કંડેય પુરાણ જે છે એમાં ભગવાન જે છે ડિક્લેર કરે છે, ગોલોકમ ચ પરિત્યજ્ય. ભગવાન કહે છે હું ગોલોક પરિત્યજ એનો ત્યાગ કરી દઈશ. લોકાનામ ત્રાણ કારણાત કલૌ ગૌરાંગ રૂપેન લીલા લાવણ્ય વિગ્રહ, રાઈટ. ભગવાન કહે છે કળિયુગમાં હું ગોલોક છોડી અને લોકોને બચાવવા માટે હું બહુ જ સુંદર સ્વરૂપે, ગૌરાંગ સ્વરૂપે હું પધારીશ ધરતી ઉપર. ખૂબ સુંદર સ્વરૂપ છે ભગવાનનું. આ ચાંદ કાજી વાળો પ્રસંગ છે. તમે જુઓ આખી પાછળ લાઈન લાગી છે. આખું જેને કહેવાય ને કે એરિયા, બાજુમાં ગંગાજી છે, આખો એરિયા મસાલોથી ભરાઈ ગયો છે. તમે જુઓ ચાંદ કાજી ગભરાઈ જાય છે. અમે આ જગ્યાએ ગયા હતા, શોભા માતા યાદ છે ને ચાંદ કાજીની હા, ઓલું વૃક્ષ હતું ને બહુ જૂનું. યસ યસ. હા, ત્યાં ને નીચે પછી આપણે બેઠા હતા, ઓલા ફોરેન વાળા કોક હતા પ્રભુજી, એને સત્સંગ કર્યો હતો. યસ, એમને સ્ટોરી કીધી ને કીર્તન આ કરાયું. કઈક સ્ટોરી, હા પહેલા સ્ટોરી કીધી, પછી બહુ મસ્ત કીર્તન કર્યું હતું. હા, સો જગ્યા છે એનું છે. આગળ એમના આવવાનું માટેનું શું કારણ હતું વરાહ પુરાણમાં કીધું છે. જો એક એક રેફરન્સ તમે કાઢો, ખુદ મહર્ષિ વેદવ્યાસે કીધેલા છે વરાહ પુરાણમાં. અગેન અહમ એવ દ્વિજો શ્રેષ્ઠો લીલા પ્રચુર્ય વિગ્રહ ભગવત ભક્ત રૂપેણ લોકાન રક્ષામી સર્વદા. ભગવાન કહે છે કે હું બ્રાહ્મણના ઘરે જન્મ લઈશ અને ઘણા બધા મારા જે લીલાઓ હું કરીશ કે ભક્ત તરીકેની લીલાઓ. આખી ચૈતન્ય મહાપ્રભુનું જીવન શું છે? ભક્ત તરીકેની લીલાઓ છે. અને એવું કહે છે કે હું જેને કહેવાય કે અનેક લોકોને આ જગતમાંથી ઉગારીશ. એટલે અવતાર આવે એટલે એવું કે એ વખતે હોય તો જ ઉગારીએ? ના, એમના ગયા પછી પણ એમને તો ખબર હોય ને મારા અવતારમાં એટલી શક્તિ છે કે મારા ગયા પછી પણ આપણે બધા જેવા છીએ કે આપણે આમ ડૂબતા હતા ભવસાગરમાં, અને ડૂબતો તણખલું પકડે એમ આપણે આ હરે કૃષ્ણ મહામંત્ર પકડી લીધો અને આ ઇસ્કોનની મુવમેન્ટનું આપણે લાભ લઈ લીધો અને નામનિષ્ઠા પ્રભુએ આ સરસ દોરડું લંબાવ્યું તો પકડી લીધું, રાઈટ. તો ભગવાન કહે છે કે હું એના માટે તો આવું છું. હું ઘણા લોકોને ઉગારી લઈશ. આપણા બધાને ઉગારવા માટે આવે છે ભગવાન. પછી એમનું આગળ વાયુ પુરાણમાં રેફરન્સ આપેલો છે. વાયુ પુરાણમાં કહે છે કે પૌર્ણમાસ્યમ ફાલ્ગુનસ્ય ફાલ્ગુની રક્ષ યોગત ભવિષ્ય ગૌર રૂપેણ સચી ગર્ભે પુરંદરત. શું કે છે કે હું ફાલ્ગુન એટલે ફાગણ મહિનામાં જુઓ ટાઈમ બી કેટલો એકદમ પરફેક્ટ. ફાગુન મહિનામાં પછી ફાલ્ગુની કરીને એક તારો હોય, એ જયારે પૂર્ણિમાના દિવસે એની સાથે જોડાશે, રાઈટ. એટલે દિવસ બી કહી દીધો પૂર્ણિમા, ગૌરાંગ પૂર્ણિમા. ભગવાનનો જન્મ પૂર્ણિમાના દિવસે થયો છે, રાઈટ. હવે લગભગ હાજી ફાગણ પૂનમ એટલે હોળી થાય ને? પરફેક્ટ હોળી વાળી પૂનમ. તો એ દિવસે માયાપુરમાં તો આખી માયાપુર પરિક્રમા થાય છે. આજે થોડું ડિસ્ટર્બન્સ છે, ક્ષમા કરશો, પણ અનએવોઇડેબલ છે, કાન્ટ ડુ એનીથિંગ. તો ઇમ્પોર્ટન્ટ છે કે ફાગુણ પૂર્ણિમામાં જન્મ થશે. વાયુ પુરાણમાં ખુદ ભગવાન પોતે કહી ગયા બિફોર 5000 years કે હું ફાગુન પૂર્ણિમાના દિવસે આવીશ. બીજા ઘણા બધા નાના મોટા જેને કહેવાય કે વંદનીય, જેને કહેવાય કે સંતો, જેને કહેવાય કે યોગીઓ,
કે સાધકો કે જન્મ્યા હશે, પણ આટલું પરફેક્ટ અને આટલી બધી વાર આટલી ડિટેલમાં જે છે એ વર્ણન ફક્ત ચૈતન્ય મહાપ્રભુ માટે આવે છે, બીકોઝ કે કૃષ્ણજી પોતે છે, એટલે હી હેઝ ટુ ટેલ કે હું આવું છું, બરાબર. નહીં તો લોકો એમને સામાન્ય વ્યક્તિ સમજી લે કે સામાન્ય કોઈ ભગવાનના વિડીયોમાં ખાલી રડતા હશે. ના, હી વોઝ અ ગોડ હિમસેલ્ફ, કૃષ્ણ હિમસેલ્ફ, રાઈટ. તો એ જે કહે છે કે ગૌરવર્ણ એટલે એમાં આવશે, અને સચી માતાના ઘરે, અને પુરંદર, જુઓ પિતાનું નામ, અત્યાર સુધી માતાનું નામ આવતું હતું, સચી ગર્ભે પુરંદરાત, પુરંદર મિશ્રા, હરિબોલ. તો જુઓ એ પણ અહીંયા આગળ કહી દીધું છે વાયુ પુરાણમાં. વાયુ પુરાણમાં આગળ કહે છે, સ્વર્ણાદિ તીરમ આસ્થયા નવદ્વીપે જનાશ્રય તત્ર દ્વિજ કુલમ પ્રાપ્તો ભવિષ્યામી જનાલય. હું નવદ્વીપમાં જન્મ લઈશ, ગંગાના કિનારે, બ્રાહ્મણ ફેમિલીમાં. બહુ જ ક્લિયરલી વાયુ પુરાણમાં ફરીથી આગળ કહે છે, ભક્તિ યોગ પ્રદાનાય લોકસ્યા અનુગ્રહચ ગ્રહાય ચ સંન્યાસ રૂપમ આસ્થાય કૃષ્ણ ચૈતન્ય નામદ્રિક. પરફેક્ટ નામ સાથે હું સંન્યાસ લઈશ, અને મારી દયા જે છે, કારણ કે એમનો જે અવતાર છે ને એને દયાનો અવતાર કહે છે, મર્સી ઇન્કાર્નેશન. આખી મુવમેન્ટ જ જે છે ને ચૈતન્ય મહાપ્રભુની, એ મુવમેન્ટને મર્સી મુવમેન્ટ કહે છે. દયા ઉપર જ ચાલે છે આ આખી મુવમેન્ટ. મારું ને તમારું કોઈ પણ મહેનત કરવાથી કશું થાય એવું નથી. ગમે તેટલું આપણે ઊંધા પડી જઈએ કે કરીએ, આપણાથી જે થાય એ થોડુંક જ થવાનું છે. એનો મતલબ એ નથી મહેનત નથી કરવાની. આપણે જપ કરવાના છે, આપણે ભગવદ્ ગીતા વાંચવાની છે, આપણે જે બીજા ભક્તો સાથે સત્સંગ કરવાનો છે, પણ જે કંઈ પણ આપણો પ્રોગ્રેસ છે ને એ તો એમની દયાથી જ થવાનો છે, રાઈટ. ઓનલી એન્ડ ઓનલી મર્સી. એવું કે માયાપુરમાં કોઈ સુઈ જાય તો બી ભગવાન એવું ગણે કે સાષ્ટાંગ પ્રણામ કરે છે, એટલે લાઈક દેટ. હું મારી દયા બતાવવા માટે આવીશ, રાઈટ, અને બધાને ભક્તિમાં સાંકળીશ, એવું કીધું છે. અને મારું નામ શ્રી કૃષ્ણ ચૈતન્ય હશે, એકદમ પરફેક્ટ. કૃષ્ણ ચૈતન્ય નામદ્રિક, ભગવાન પોતે કહી ગયા છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આગળ વાયુ પુરાણમાં, તેના લોકસ્ય નિસ્તરાસ તત્કરુધ્વમ મમ જ્ઞય ધરિત્રી ભવિત ચાભીર માયૈવ દ્વિજ દેહિના. એમને કીધું કે તમે મારા ઓર્ડરને તમે બધા પાળો, મારો જે હુકમ છે એનું પાલન કરો, અને જગતના લોકોને ઉગારો. નહીં તો લોકો તો છે બિચારા એટલા બધા આમાં જેને કહેવાય ને કે સબડી રહ્યા છે. આપણને એવું લાગે, અત્યારે તો કેવું ફેશન છે કે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, ફલાણી ટીકડે બધી જગ્યાએ લોકો પોતાના જાત જાતના પોસ્ટ, ફોટોગ્રાફ્સ, વિડીયોઝ બધું મૂકીને એવું દેખાડવાનો પ્રયત્ન કરતા આઈ એમ સો હેપી, આઈ હેવ નો પ્રોબ્લેમ, રાઈટ. બટ એવરીબડી હેઝ અ પ્રોબ્લેમ. શિલા પ્રભુપાદ લખે છે, એવરીબડી ઇઝ ઇન અ ટ્રબલ, એવરીબડી ઇઝ હેરેસ્ડ. બધાને કંઈક ને કંઈક તકલીફ છે, રાઈટ. તો એ બધાને ઉગારવા માટે ભગવાન કહે છે કે હું જન્મ લઈશ, રાઈટ, અને હું આ પૃથ્વીને કેવી અભય બનાવી દઈશ. જો આપણે આ ભગવાનનો લંબાવેલો દોર પકડી લેશું, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ પકડી લેશું, જો આપણે ભક્તો સાથેનો સત્સંગ પકડી લેશું, તો આપણે અભય થઈ જશું, રાઈટ. ભગવાને કીધું છે, આઈ વિલ મેક ધીસ અર્થ ફિયરલેસ. હું આ પૃથ્વીને અભય બનાવવા માટે આવીશ. પછી બીજા જે મેજિક મોટા મોટા જે વૈદિક શાસ્ત્રો છે એમાં ક્યાં ક્યાં લખેલું છે, તો મહાભારતમાં મહાપ્રભુના અવતાર વિશે, શ્રીમન મહાપ્રભુના અવતાર વિશે લખ્યું છે. સુવર્ણ વર્ણ હેમાંગો વરાંગસ ચંદનાંગદી સંન્યાસકૃત ચમહ્ય સંતો નિષ્ઠ શાંતિ પરાયણા. લખ્યું છે કે ભગવાન જે ચૈતન્ય મહાપ્રભુ હશે એ કેવા ગૃહસ્થ તરીકે, દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કે ગૃહસ્થ તરીકે આવશે, અને એમના શરીરનો રંગ જે છે ગોલ્ડન એટલે કે સોનેરી હશે. એમનું શરીર એટલું બધું સુંદર હતું કે જે કોઈ પણ જોયે એમના મોહમાં પડી જતા હતા. એક ઘટના એવી આવે છે, જ્યારે એ સંન્યાસ લે છે ત્યારે એમના વાળ ઉતારવા વાળા નાઈને બોલાવવામાં આવે છે. નાઈ રડે છે, અને જેને કહેવાય ને કે ઓલમોસ્ટ કાઇન્ડ ઓફ બેભાન, અને એ વ્યક્તિ એ પછી પોતાનો બિઝનેસ છોડી દે છે વાળ ઉતારવાનો. સો બ્યુટીફુલ. એમના વાળ એટલા બધા સુંદર હતા ને, હી સ્ટોપ કે આજ પછી હવે હું આ ધંધો નહીં કરું. મહાપ્રભુના એમના વાળ ઉતરતા હતા ને, તો એમની આખો જે એમનો સમુદાય ભેગો થયો ને, બધા રડતા હતા, આંસુ, આમ મતલબ દરિયો આંસુનો. એટલા બ્યુટીફુલ હતા. અને જે કહેવાય કે ચંદનનો લેપ કરશે અને જે છે સંન્યાસ અપનાવશે, રાઈટ. પછી ચૈતન્ય મહાપ્રભુનું ફર્ધર અથર્વ વેદમાં પુરુષ બોધિની ઉપનિષદમાં કીધું છે, સપ્તમે ગૌરવર્ણ વિષ્ણુ
ઇતિ એન સ્વશક્ત્ય ચૈક્યમ એત્ય પ્રતર અવિત્રેય સહ સવૈ સ્વમનુ શિક્ષયતિ. તો 7મા મન્વંતરમાં અત્યારે જે મન્વંતર ચાલી રહ્યું છે, કેટલામું મન્વંતર છે? 7મું મન્વંતર છે, રાઈટ? કળિયુગની શરૂઆત છે. આપણે 14 મન્વંતર હોય, બ્રહ્માના એક દિવસમાં 14 મનુ આવે, ખ્યાલ છે ને? તો આ જે છે સ્વયંભૂ મનુથી શરૂઆત થાય. તો 7મા મન્વંતર, અત્યારે આપણું 7મું મન્વંતર ચાલે છે, 7મા મનુનો ટાઈમ ચાલે છે, રાઈટ? અને ભગવાન જે છે પોતાના પાર્ષદો સાથે આવશે. ફરીથી લખ્યું છે કે ગૌરાંગ સ્વરૂપે આવશે અને મોટું સૌથી ઇમ્પોર્ટન્ટ કે એમના નામનો જપ શીખવાડશે બધાને. કળિયુગમાં ક્યારે એક્ઝેક્ટલી આવશે? અગેન અથર્વવેદમાં લખ્યું છે, કે હું પૃથ્વી ઉપર 4000 વર્ષ પછી કળિયુગના આવીશ અને 4 થી 5000 વર્ષની વચ્ચે હું આવીશ અને ગંગાના કિનારે આવીશ અને બહુ જ જેને કહેવાય કે સાત્વિક અને ભગવાનના ભક્ત એવા વ્યક્તિ બ્રાહ્મણના ઘરે હું આવીશ અને મારામાં બધા જ જે છે શુભ જે ચિહ્નો હશે એ મારામાં દેખાશે. જેવી રીતે કૃષ્ણ ભગવાનના ચરણોમાં બધા ચિહ્ન હોય ને એવી રીતે. અને હું સંન્યાસ લઈશ અને ભક્તિ યોગનો પ્રચાર કરીશ અને મારા પોતાની ભક્તિનો હું આનંદ લઈશ. જો ભગવાન પોતે પોતાની ભક્તિનો આનંદ લે, રાઈટ? ભગવાનને જાણવું હતું કે રાધાજીને શું આટલો બધો આનંદ મળે છે, રાઈટ? તો એ જાણવા માટે જેને કહેવાય ને કે ભક્ત રૂપે આવ્યા. સો દેટ ઇઝ ઓલ. આગળ જે છે સામવેદનો રેફરન્સ છે. સામવેદમાં ભગવાન કહે છે કે હું મારા પાર્ષદો સાથે ગંગા કિનારે આવીશ ફરીથી, હું કળિયુગના બધા જ દોષોને દૂર કરીશ અને અવધૂત બ્રાહ્મણ સંન્યાસી તરીકે મારી જાતને પ્રચલિત કરીશ. સો ધીસ વોઝ ઇટ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. So we end up today here. Chaitanya Mahaprabhu ki jai. જય. So okay, આજે સૌથી સારી વાત એ છે કે આજે 8 વાગ્યાવાળા ક્લાસ નથી, એ પૂરી થઈ ગઈ છે બેચ. નવી બેચ 7 તારીખે ચાલુ થશે. એટલે we will have a time